ધોરણ 3 વિષય છે કરશો તેમાં બાર હા કીડી હતી કે હાથી હશે જો બાર મિત્રો આગળના લેક્ચરમાં આપણે આ પાઠની માહિતી મેળવી હવે આપણે વધુ અભ્યાસ માટે આપણા પાઠ્યપુસ્તકમાં જોશું તો ચાલો બાળ મિત્રો તમે પણ મારી સાથે તમારું પાઠ્યપુસ્તક ખોલો અને આપણે તેમાં આગળ અભ્યાસ કરીએ विद्यार्थी मित्रों हवे आपणे पाठ्यपुस्तक में पेज नंबर 124 जो साचू हो तो कान पकड़ो खोटू हो तो नाक पकड़ो जो शू कीधु छे विद्यार्थियों ने आँखो बंद करी वाक्य सांभळवा कहो हवे आपेला वाक्य बोलो जो वाक्य साचू हो तो विद्यार्थियों ने कान पकड़ावा कहो अने खोटू होय तो नाक पकड़वा कहो जो हवे आ वाक्य आपणे आपेला छे ते साचा छे के खोटा ए तमारे कहेवानुं छे जो वाक्य साचा होय तो शुं पकड़वानुं कान पकड़वाना अने वाक्य खोटू होय तो नाक पकड़वानुं जो पहेलुं वाक्य छे हाथी अने कीड़ी દુશ્મન હતા તો આપણે શું પકડવાનું તો કે આ વાક્ય કેવું હશે તો કે ખોટું છે એટલે આપણે શું પકડવાનું નાક પણ આપણે અહીં ખોટું કરીશું હાથી કુસ્તી રમવા માંગતો હતો તો સાચું છે ને હાથીભાઈ તો કુસ્તી રમવા માંગતા હતા ત્રીજું હાથી ઝાડ ઉપર સંતાઈ ગયો હાથીભાઈ કોઈ ઝાડ ઉપર સંતાય તો કે નહીં તો તે વાક્ય કેવું છે તો કે ખોટું કીડી પાંદડામાં છુપાઈ ગઈ તો એ વાક્ય કેવું છે તો કે સાચું કારણ કે કીડીબેન તો પાંદડામાં જ સંતાઈ ગયા હતા પાંચમું કીડી જોર જોરથી ફૂફાડા મારવા લાગી તો કે ખોટું કીડી ક્યાં ફૂફાડા મારતી હતી છઠ્ઠું કીડી મોટેથી બૂમાબૂમ કરવા લાગી તો શું આવશે તો કે તે સાચું આવશે બચાવ બચાવ કહેતી હતી ને સાતમું બંને વખતે હાથીએ કીડીને શોધી કાઢી તો તે આવશે ખોટું કારણ કે એક જ વાર ગોતી હતી બીજી વાર ન ગોતી શક્યો આઠમું હાથી કાળા ખડકો વચ્ચે સંતાઈ ગયો તો તે આવશે ખોટું કારણ કે ખડકો નહીં પણ ક્યાં મોટા પથ્થરો વચ્ચે સંતાણો હતો કીડી હાથીના કાન પાછળ સંતાઈ ગઈ તો તે આવશે સાચું જોર જોરથી હસતા કીડીના બે દાંત બહાર આવી ગયા તો આ કેવું આવશે ખોટું કીડીના દાંત બહાર આવ્યા હતા નહીં જવાબ લખો પહેલો પહેલી વાર ટીકુ ચંદુને કેમ ઝડપથી શોધી શકી જો પહેલી વાર જ્યારે રમવાનું શરૂ કર્યું ત્યારે ટીકુ ચંદુને કેમ ઝડપથી ગોતી લે છે તે આપણે લખવાનું છે જો આપણે જવાબ લખીએ કારણ કે ચંદુ એક પહોળા ઝાડ પાછળ સંતાયો હતો તો પણ તેની સૂંઢ અને પૂંછડી તો દેખાતા હતા
હવે બીજું, તું તો ઝાડ કરતાંય જાડો છે, એવું ટીકુએ ચંદુને શા માટે કહ્યું? જો હવે આપણે એનો જવાબ લખીશું. કારણ કે ચંદુ પહોળા ઝાડ પાછળ સંતાયો હતો, છતાં તેની સૂંઢ અને પૂંછડી દેખાતા હતા. ત્રીજું, જ્યારે ટીકુ પાંદડા નીચે સંતાઈ ગઈ ત્યારે ચંદુએ એને શોધવા શું શું કર્યું? જો ટીકુ જ્યારે ઝાડના પાંદડા નીચે સંતાઈ ત્યારે ચંદુએ એને શોધવા કેટલી મથામણ કરી તે આપણે લખીશું. જો આજુ બાજુ જોયું, ઉપર નીચે જોયું, આગળ પાછળ જોયું, આમ દોડ્યો, તેમ દોડ્યો, પણ ટીકુ દેખાય નહીં, તે થાકીને હાંફવા લાગ્યો. પ્રશ્ન ચાર, ટીકુ ચંદુને કેમ શોધી ના શકી? જવાબ લખીશું, ચંદુ બુદ્ધિ વાપરીને મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂછ મો કાન સંકોરીને બેસી ગયો. તે એક પથરા જેવો જ લાગતો હતો, તેથી તો કે તેથી તે તેને ટીકુ શોધી શકી નહીં. પાંચમું, ટીકુને ક્યારે નવાઈ લાગી? જો ટીકુને કેમ નવાઈ લાગી તે આપણે લખીશું. તો કે ટીકુ જે પથ્થર પર ચડેલી હતી
તે પથ્થર ઊભો થયો એ પથ્થર નહીં પણ હાથી જ હતો એ જાણી ને નવાઈ લાગી છઠ્ઠું ચંદુ થપ્પો ન કરી શકે માટે ટીકુએ શી યુક્તિ કરી તો આપણે એનો જવાબ લખીશું તે માટે ટીકુએ યુક્તિ કરી કે તે ચંદુના પગ પર થઈને ચંદુના કાન પાછળ સંતાઈ ગઈ અભિનય વાર્તામાંથી સંવાદ શોધો પહેલા સંવાદના ભાવ પ્રમાણે અને પછી તે જ સંવાદ પર વિરોધી ભાવનો અભિનય કરો આપણે સાથે હોય તો આપણે આનો અભિનય કરવાનો આપેલ સૂચના મુજબ વિદ્યાર્થીઓને વાર્તામાંથી સંવાદ શોધવા કહો વાર્તા પ્રમાણે તેમજ તેથી જુદા ભાવ સાથે અભિનય કરવા કહો જો ચિત્ર એક માં ટીકુનો સંવાદ નારે ના ચંદુડા તું પણ શી મશ્કરી કરે છે નો પહેલા વાર્તા પ્રમાણે અભિનય કરો ત્યારબાદ આ જ સંવાદ રડતા રડતા કરો જો આમાં શું કહ્યું છે નારે ના ચંદુડા તું પણ શી મશ્કરી કરે છે આ જે વાક્ય છે તે કીડીબેન હસતા હસતા કહે છે પહેલા આપણે હસતા હસતા એનો સંવાદ કરવાનો અને પછી રડતા રડતા એનો સંવાદ કરવાનો ચિત્ર નંબર 10 માં ચંદુનો સંવાદ એ તો ઠીક છે પણ ઝાડ ઝાડ રમ્યા હોત તો હું જ જીતી જાત જે એટલું મોટું ઝાડ પાડી આપે તે જીતે હા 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 નો પહેલા વાર્તા પ્રમાણે અભિનય કરો ત્યારબાદ આ જ સંવાદ રડતા રડતા કરો જો આજે કીધું છે ને કે એ તો ઠીક છે પણ આપણે જો ઝાડ ઝાડ રમ્યા હોત ને તો હું જ જીતત આટલા મોટા ઝાડને કોણ પાડી શકે પહેલા આનો અભિનય આપણે વાર્તા પ્રમાણે હસતા હસતા અને વ્યવસ્થિત કરવાનો પછી શું કહે છે કે આનો અભિનય આપણે રડતા રડતા પણ કરવાનો છે જો બાળ મિત્રો વાંચો વિચારો ઓળખો અને લખો જો આપેલ શબ્દો શબ્દ સમૂહને વાંચવા કહો આ શબ્દો કે શબ્દ સમૂહો કોણ બોલે છે જે હાથી બોલે તે હાથીના ખાનામાં કીડી બોલે તે કીડીના ખાનામાં અને બંને બોલે તો બંનેના ખાનામાં લખવા કહો જો આપણને અહીં કૌંસમાં સંવાદ આપેલા છે જો આપણે વાંચીએ બહાર આવ મશ્કરી કરે છે બરાબર સંતા છે બચાવો બચાવો હવે મારો દાવ ચાલ સંતાઈ જા એન ઘેન દીવા ઘેન એકવાર તું જીતી એકવાર તું હાર્યો એકવાર હું જીત્યો હવે આ બધા સંવાદ છે હવે આ સંવાદ કીડી બોલે એ સંવાદ કીડીના ખાનામાં લખવાનો અને હાથી ભાઈ બોલતા હોય તો તે હાથીના ખાનામાં આપણે લખીશું જો બાળ મિત્રો પહેલા આપણે કીડીના સંવાદ લખી નાખીએ અને પછી આપણે હાથીના સંવાદો લખીશું
તો પહેલો સંવાદ આપણે લખીશું, મશ્કરી કરે છે, તે કોણ બોલે છે? કીડીબેન. મશ્કરી કરે છે. હવે બીજો સંવાદ કયો બોલે છે? તો કે બચાવો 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 બચાવો. હવે ત્રીજો સંવાદ, એન ઘેન દીવા ઘેન. એન ઘેન દીવા ઘેન. ચોથો, બરાબર સંતા છે. જો કીડીબેન કહે છે ને હાથીભાઈ ને કે બરાબર સંતા છે, એટલે કે બરાબર સંતા છે. પછી પાંચમું, એક વાર તું હાર્યો. એક વાર તું હાર્યો. હવે આપણે હાથીભાઈ ક્યાં સંવાદ બોલે તે લખીશું. તો શું કહે છે હવે પહેલા વાર હાથીભાઈ? તો કે બહાર આવ. હવે બીજો સંવાદ લખીશું, ચાલ સંતાઈ જા. ચાલ સંતાઈ જા. હવે ત્રીજો સંવાદ હાથીભાઈ બોલે છે, એન ઘેન દીવા ઘેન. જો આ સંવાદ છે તે હાથીભાઈ પણ બોલે છે અને કીડીબેન પણ બોલે છે, એટલે આપણે બંનેમાં એ સંવાદ લખવાનો છે. એક વાર તું જીતી. હવે પાંચમો સંવાદ લખીશું, એક વાર હું જીત્યો. છઠ્ઠો સંવાદ હાથીભાઈ બોલે છે, હવે મારો દાવ. જો આપેલા વાક્યનો અર્થ સમજાતો હોય તેવા વિકલ્પ પસંદ કરો, ખરાની નિશાની કરો. તો પહેલું છે, ચંદુ એક ઝાટા ઝાડ પાછળ સંતાઈ ગયો. હવે પહેલું છે, ઝાડ ઝાટું હોય તો જ હાથી સંતાઈ શકે. બીજું, ઝાડ ઝાટું હોય તો જ હાથી નાનો દેખાય. ત્રીજું, હાથી કોઈ પણ ઝાડ પાછળ સંતાઈ શકે. જો આમાં બંધ બેસતું વાક્ય આમાં હોય તેની સામે આપણે સાચાની નિશાની કરવાની. તો પહેલું વાક્ય બંધ બેસતું છે ને, ઝાડ ઝાડું હોય તો જ હાથી સંતાઈ શકે, તો આપણે એમાં સાચાની નિશાની કરીશું. હવે બીજું વાક્ય, ટીકુએ અકલ વાપરી. હવે એમાં જો પહેલું, ટીકુએ ચિત્ર દોરવામાં બધા રંગ વાપરી કાઢ્યા. બીજું, ટીકુએ બુઢ્ઢીના બાલ ખરીદ્યા અને ખાઈ નાખ્યા. ત્રીજું, ટીકુ પાસે ઓછા રંગ હતા છતાં તેણે બુદ્ધિ વાપરી આખું ચિત્ર પૂરું કર્યું. તો આમાં સાચું બંધ બેસતું વાક્ય કયું છે? તો કે ત્રીજું, તેની સામે આપણે સાચાની નિશાની કરીશું. હવે ત્રીજું, ચંદુએ આંખો ઝીણી કરી. તો પહેલું, ચંદુ ધ્યાનપૂર્વક જોવા લાગ્યો. બીજું, ચંદુને દૂરનું દેખાતું ન હતું. ત્રીજું, ચંદુની આંખો ઝીણી હતી. તો આમાં બંધ બેસતું વાક્ય કયું છે? તો કે પહેલું, ચંદુ ધ્યાનપૂર્વક જોવા લાગ્યો. ચોથું, વાતોના તડાકા મારવા. પહેલા આવશે, વાતો કરતા કરતા કૂદકા મારવા લાગો.
બીજું ઘણી બધી વાતો કરવી, ત્રીજું તડકામાં વાતો કરવી. હવે એમાં સાચું શું આવશે? તો કે બીજું વાક્ય, તો કે ઘણી બધી વાતો કરવી. હવે પાંચમું, હસતા હસતા ચંદુના દાંત બહાર આવી ગયા. હવે એમાં બંધ બેસતું કયું હશે? તો આપણે જોઈએ પેલું, ચંદુ દાંત બહાર કાઢીને હસવા લાગ્યો. બીજું, ચંદુ ખડખડાટ હસવા લાગ્યો. ને ત્રીજું, ખડખડાટ હસતા ચંદુના દાંત દેખાવા લાગ્યા. તો હવે આમાં બંધ બેસતું કયું કહેવાય? તો કે ત્રીજું, ખડખડાટ હસતા ચંદુના દાંત દેખાવા લાગ્યા. જો બાળકો, આપણે આપણી પાઠ્યપુસ્તકમાં અહીં સુધી પૂર્ણ કરશું. હવે આગળના અભ્યાસ માટે આપણે આવતા લેક્ચરમાં મળીશું. થેન્ક યુ.